નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કેટ વિડિયોઝ ગુજરાતી ન્યૂઝ એટ 6 પીએમ સાથે હું છું નિષ્ઠા. નજર કરીએ આજના સમાચારો પર. અંકલેશ્વર પાસે કતલખાને લઈ જવાતા પશુઓ ઝડપાયા છે. ભેંસો ભરેલ ટ્રકને પશુ પ્રેમીઓ દ્વારા ઝડપી પણ પાડવામાં આવી છે. પોલીસે ડ્રાઈવર અને કંડક્ટરની ધરપકડ કરી છે અને તપાસ આરંભી છે. આપને જાણી દઈએ કે જીવ દવ્યા પ્રેમીઓ દ્વારા અત્યારે 17 જેટલી ભેંસોને મુક્ત કરાવાય છે. તો મહત્વના સમાચાર સામે આવ્યા છે. અંકલેશ્વરની આ ઘટના જોવા મળી રહી છે. આપણે જાણી દઈએ કે જે રીતે અંકલેશ્વર પાસે કતલખાનું ચાલતું હતું, પશુઓ ઝડપાયા છે અને ભેંસો ભરેલ ટ્રકને પશુ પ્રેમીઓ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. તે ટ્રક જ્યારે સામે આવી છે, આ ટ્રકની અંદર પશુઓ હતા. અબોલા પશુ જ્યારે જોવા મળી રહ્યા છે. આ જ પશુઓને કતલખાને લઈ જવામાં આવતા હતા, પરંતુ આખરે જીવદયા પ્રેમીઓમાં જે રીતે પ્રેમ જોવા મળી રહ્યો છે, તેમણે તાત્કાલિક ધોરણે પોલીસે બોલાવી અને ત્યારબાદ તપાસ શરૂ કરવામાં આવી હતી. કડીમાં પોલીસ સ્ટેશન પણ અસુરક્ષિત હોય તેવી ઘટના દેખાઈ રહી છે. કડી પોલીસે દારૂના ગુનામાં કબજે કરેલ 2 બુલેટની ચોરી થઈ છે. પોલીસે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી પ્રજાના રક્ષણનું કામ કરતી પોલીસની ખુલ્લી ચેલેન્જ છે. પોલીસ મથકને નિશાન બનાવતા પોલીસ ઊંઘથી ઝડપાય છે. તો આપને જણાવી દઈએ કે પોલીસ સ્ટેશનમાં જ્યારે બુલેટ ત્યાં જોવા મળતી હતી અને ત્યાંથી જ ચોરી થયા હોવાની ઘટના પ્રકાશમાં આવે છે. હવે પોલીસ સ્ટેશનની અંદર આ પ્રકારની ઘટના જોવા મળે છે. જો પોલીસ સ્ટેશનમાં જ આ સુરક્ષા નથી દેખાતી, તો પછી અન્ય જગ્યાએ સુરક્ષિત લોકો રહેશે કે નહીં તે સવાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે એકંદરે કડીની અંદર અત્યારે તેને લઈને ચર્ચા ખૂબ જ થઈ રહી છે.